ગુજુ મિત્રો કેમ છો? તો ટેકી ગુજરમાં આજે આપણે કરશું અનબોક્સિંગ એમઆઈ નોટ 9 પ્રો મેક્સની જે 6 GB 128 GB વેરિયન્ટ આવે છે. એની કુલ કિંમત છે 18,000 રૂપિયા. જે એમઆઈ નોટ 9 mi.com પર ઉપલબ્ધ છે તેમજ એમેઝોન પર મળશે તમને. તો આ મોબાઈલની અંદર આવે છે 64 મેગાપિક્સલનો કેમેરો તેમજ 720G પ્રોસેસર, સાથે સાથે 4 કેમેરા, 32 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો પણ આવે છે. આ મોબાઈલનો લુક કેવો છે તમે તેની અંદર શું શું આવે છે તે આ બોક્સની અંદર તે આપણે અહીં લાઈવ જોઈ રહ્યા છો તમે. તો બોક્સને ખોલતા જ અંદરથી તમને શું શું જોવા મળી શકશે તે આ બોક્સમાં આપણે ખોલશું. તો સૌપ્રથમ ઉપર આપવામાં આવે છે તેની અંદર એક કવર મળશે તમને, તેમજ એક પિન જે સિમ કાર્ડ ટ્રેને ખોલવા માટે મળે છે. તેમજ આ મોબાઈલની અંદર 720Gનું પ્રોસેસર આપવામાં આવ્યું છે. 60 હર્ટ્ઝની રિફ્રેશ રેટવાળી ડિસ્પ્લે મળશે તમને ફૂલ HD પ્લસમાં. તો મોબાઈલનો લુક કંઈક આવો છે. બ્લેક કલરનો મોબાઈલ આપણે મંગાવેલ. તો અહીં તમને મળે છે 33 વોટનું ફાસ્ટ ચાર્જર, એટલે કે તમારો મોબાઈલને ચડાવતા આશરે 1 કલાકને ઉપર 10થી 15 મિનિટ જેવો સમય લાગી શકશે એપ્રોક્સિમેટલી. જે આપણે આગળના વિડીયોમાં જો તમને ગમશે તો ટેસ્ટ પણ કરી બતાવીશું. 33 વોટનો ફાસ્ટ ચાર્જર મળે છે સાથે ઇનબોક્સમાં. તમે બ્લેક કલરનો મોબાઈલ મંગાવેલ છે જે 6 GB 128 GB, જેની ઓનલાઈન પ્રાઇસ છે 18,000 રૂપિયા. તો આ બ્લેક કલરનો મોબાઈલ અહીં કંઈક આવી જ રીતના દેખાય છે. પાછળની સાઈડ બેક ગ્લાસ આપેલ છે, જે અમુક મોબાઈલમાં પ્લાસ્ટિક બોડી આવતી હોય છે. તો એમઆઈ નોટ 9 પ્રો મેક્સ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો, અને આ મોબાઈલ વિશે વધુ જાણવું હોય તો નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ વિડીયો જોવા બદલ.